વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 નું યુનિટ 1 ની એક્ટિવિટી 6 જોઈશું. તો આ જે યુનિટ છે એના આગળના જે વિડીયોઝ છે એ જોવા હોય તો આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક્સ મૂકેલી છે, એના પર ક્લિક કરશો તો તમને એના વિડીયો જોવા મળશે. તેમજ અહીંયા રાઇટ સાઈડ ઉપર જે આઈ બટન આવે છે એટલે કે સજેસ્ટ વિડીયો આવે છે, એના પર તમે ક્લિક કરશો તો પણ એના વિડીયો તમને જોવા મળશે. તો હવે આપણે એક્ટિવિટી 6 જોઈએ. તો પેલું છે સોલ્વ ધીઝ સ્પાઇસી રિડલ્સ, એટલે કે સ્પાઇસી એટલે મસાલેદાર, રિડલ્સ એટલે જે ઉખાના છે એને આપણે સોલ્વ કરવાના છે કે એના જવાબ મેળવવાના છે. ફાઇન્ડ આઉટ ઇંગ્લિશ વર્ડ્સ ફોર ધીઝ ફ્રોમ ધ વોકેબ્યુલરી લિસ્ટ. આના માટેના જે અંગ્રેજી શબ્દો છે એ તમારે વોકેબ્યુલરી લિસ્ટ પાછળ આપ્યું છે બુકની પાછળ, એમાંથી મેળવવાના છે. તેમજ તમે ડિક્શનરીમાંથી પણ મેળવી શકો છો. ડ્રો ધ સ્પાઇસ ઇન ગીવન પીસ, અને અહીંયા આગળ જે સ્પાઇસ છે એનું અહીંયા આગળ એનું પિક્ચર ડ્રો કરવાનું છે. હવે પહેલું જોઈએ, યુ કેન પાવડર મી, તમે મારો પાવડર કરી શકો છો, દળી શકો છો. યુ મેક ફૂડ હોટ એન્ડ સ્પાઇસી, હોટ એટલે તીખું, સ્પાઇસી મસાલેદાર, તમે એને ખોરાકને ફૂડને તીખું મસાલેદાર બનાવી શકો છો. ઇફ યુ એડ ટુ મચ ઓફ મી, જો તમે મને મારો વધારે એડ એટલે ઉમેરો કરશો. આઈ મેક યુ ગસ્પ, ગસ્પ એટલે ડુસકા ભરશો, એટલે આ તીખું લાગે તો આપણે સી સી કરીએ છીએ એ રીતના આ કરવા લાગશે. યોર આઈઝ એન્ડ નોઝ બિગન ટુ વોટર, તમારી જે આઈસ એટલે આંખો અને નોઝ નાકમાંથી પાણી, વોટર બિગન એટલે શરૂ થઈ જશે પાણી નીકળવાનું. એન્ડ યુ ક્રાય, અને તમે રડશો. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ, થિંક વિચારો અને કહો હું કોણ છું. તો કોણ છે, ચીલી એટલે કે મરચું, મરચું જે છે એના થકી આપણને આંખમાંથી પાણી પણ આવી જાય છે અને આપણે કરીએ છીએ. બીજું છે ટેલ મી ક્વિકલી હુ એમ આઈ, જલ્દી મને કહો હું કોણ છું. ગ્રાઇન્ડ મી એન્ડ પાવડર મી, ગ્રાઇન્ડ એટલે દળીલો મને અને મારો પાવડર કરી નાખો એટલે દળીલો અને ભૂકો કરો. ટુ મેક યોર ફૂડ લુક યલો, જેથી કરીને તમારું જે ફૂડ એટલે જે ખોરાક છે કેવો દેખાય, યલો પીળો દેખાશે. આઈ એમ મિક્સ્ડ ઇન ઓઇલ બાય ગ્રેની, ગ્રેની એટલે દાદી, દાદી દ્વારા ઓઇલ એટલે તેલમાં મને મિક્સ એટલે ઉમેરવામાં આવે છે. એન્ડ એપ્લાય ટુ વાઉન્સ ક્વિકલી, વાઉન્સ એટલે જે ઘા છે એના પર એપ્લાય એટલે લગાવવામાં આવે છે ઝડપથી. આઈ હીલ ઓલ વાઉન્સ બિગ એન્ડ સ્મોલ, બિગ એટલે મોટા અને સ્મોલ એટલે નાના જે વાઉન્સ એટલે જે ઘા છે એને હીલ એટલે સારા કરી દઉં છું. આઈ એમ લવડ બાય ઓલ, બધા મને ચાહે છે. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ, ટેલ મી ક્વિકલી હુ એમ આઈ, થિંક વિચારો ને કહો હું કોણ છું, ઝડપથી મને કહો હું કોણ છું. તો ટર્મરિક એટલે કે હળદર. ત્યારબાદ જોઈએ સ્મોલ એન્ડ રાઉન્ડ લાઇક એપલ, એટલે કે જે મોતી છે એના જેવું. આઈ એમ બ્લેક વેન આઈ એમ હોલ, જ્યારે હું આખો છું ત્યારે કાળો હોઉં છું. આઈ કેન બી પાવડર કોર્સ ઓર ફાઇન, એટલે મને અધકચરું અથવા તો બરાબર તમે દળી પણ શકો છો. એ શાર્પ એન્ડ સ્પાઇસી ટેસ્ટ ઇઝ માઇન, શાર્પ એટલે તીખો અને મસાલેદાર ટેસ્ટ મારો છે. વેધર ઇટ ઇઝ સોલ્ટી ઓર સ્વીટ, સોલ્ટી એટલે નમકીન અથવા તો સ્વીટ એટલે મીઠું, મીઠાસ જે હોય છે એમાં. આઈ એમ એડેડ એઝ અ સ્પેશિયલ ટ્રીટ, એમાં મારો ખાસ ઉમેરો કરવામાં આવે છે. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ, વિચારો અને કહો હું કોણ છું. ટેલ મી ક્વિકલી, ઝડપથી કહો હું એમ આઈ, હું કોણ છું. તો બ્લેક પીપર એટલે કે કાળા મરી. ત્યારબાદ ત્રીજું એના પછીનું છે આઈ એમ એ સ્મોલ એન્ડ સ્કીની ચેપ, હું નાનો છું અને સ્કીની એટલે જે સ્કીન જે છે એના જેવું દેખાય તો દેખાઉં છું. સમટાઈમ્સ આઈ એમ બ્રાઉન એન્ડ સમટાઈમ્સ બ્લેક, કોઈક વખત હું બ્રાઉન કટ થઈ પણ છું અને બ્લેક પણ છું. એડેડ ટુ હોટ ઓઇલ એન્ડ ઘી, ગરમ જે તેલ, ઓઇલ એટલે તેલ છે અને ઘીમાં એડ કરવામાં આવે છે મને. આઈ સ્પ્રેડ માય ફ્રેગરન્સ ઓલ અરાઉન્ડ મી, અને હું મારી જે ફ્રેગરન્સ જે સુવાસ છે એને સ્પ્રેડ એટલે આજુબાજુ ફેલાવી દઉં છું, સ્પ્રેડ એટલે ફેલાવું. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ, ટેલ મી ક્વિકલી હુ એમ આઈ, બરાબર. તો એમ કોણ છે, કુમિન સીડ એટલે કે જીરું. એના પછી છે આઈ લુક લાઈક જીરા ધો બ્રાઉન ગ્રીન એમ આઈ, હું જીરા જેવું દેખાઉં છું પરંતુ બ્રાઉન એટલે કથ્થઈ કલરનું અને ગ્રીન ગ્રીન કલરનું છું. ટુ મેક યોર સ્ટમક હેલ્ધી આઈ ઓલવેઝ ટ્રાય, તમારું જે સ્ટમક એટલે જે પેટ છે એને હેલ્ધી એટલે તંદુરસ્ત બનાવવા માટે આઈ ઓલવેઝ ઓલવેઝ એટલે હંમેશા ટ્રાય એટલે પ્રયત્ન કરું છું. ઈટ મી ઓલવેઝ આફ્ટર યોર મીલ, તમારા ભોજન બાદ મને હંમેશા ખાઓ,
आई रिफ्रेश योर माउथ, તમારું જે માઉથ છે મો છે ને હું રિફ્રેશ કરી દઈશ. યુ શ્યોરલી ફીલ, તમને ચોક્કસ એવું લાગશે. થિંક એન્ડ ટેલ મી હુ એમ આઈ, વિચારો ને કહો હું કોણ છું. ટેલ મી ક્વિકલી હુ એમ આઈ, ઝડપથી કહો હું કોણ છું. તો ફિનલ એટલે કે વળિયારી, બરાબર છે. ત્યારબાદ આઈ લુક લાઈક એ નેલ બટ એ બર્ડ એમ આઈ, નેલ એટલે નખ જેવું દેખાય છે પરંતુ બર્ડ એટલે એનો ફંગો ફૂટેલો હોય એવું છે. ચોકલેટ બ્રાઉન કલર એન્ડ સ્ટ્રોંગ સ્મેલ હેવ આઈ, ચોકલેટ બ્રાઉન કલર છે એનો અને એની જે સ્મેલ છે સુવાસ એ એકદમ સ્ટ્રોંગ એટલે સ્ટ્રોંગ હોય છે, સખત હોય છે. વેન યોર ટૂથેક મેક્સ યુ શાઉટ, ટૂથેક એટલે કે તમે તમારો દાંતની જે પીડા થતી હોય છે અને એના કારણે તમે શાઉટ એટલે બૂમ પાડતા હોય છે. આઈ શૂટ ધ પેઇન ઇન યોર માઉથ, શૂટ એટલે કે જે શાંત કરી દે છે, પેઇન એટલે દર્દને તમારા મોઢામાં જે પેઇન થાય છે એને શાંત કરી દે છે. થિંક એન ટેલ મી હુ એમ આઈ, થિંક ટેલ મી ક્વિકલી હુ એમ આઈ, તો આનો જવાબ શું આવશે, ક્લવ એટલે કે લવિંગ. ચલો હવે એના પછી બી જોઈએ. નેમ ફૂડ ડિસીઝ ધેટ આર મેડ એટ યોર હોમ, તમારા ઘરે જે ફૂડ ડિસીઝ બનાવવાના છે એના નામ લખવાના છે. તો પેલું છે વેન યુ હેવ ગેસ્ટ, તમારા ઘરે ગેસ્ટ એટલે કે મહેમાનો હોય તો શું બનાવો છો. તો આપણે કંઈક વિશેષ બનાવીએ છીએ, પનીર ટિક્કા, ચપાટી, ગુલાબજાંબુન્સ, કરી, રાઈસ, ભજીયા, બરાબર છે. આ સિવાય પણ તમે નામ લખી શકો છો. વેન સમવન ઇઝ નોટ વેલ, તમારા ઘરે કોઈ સારું નથી મીન્સ કે બીમાર છે, તો ખીચડી, જનરલી આપણે ખીચડી બનાવતા હોય છે. ડૉક્ટર બી એવું કહે છે કે હલકો ખોરાક ખવડાવો, ખીચડી એકદમ હલકો ખોરાક હોય છે એટલે આપણે ખીચડી જનરલી બનાવતા હોય છે કોઈ બીમાર હોય ત્યારે. ત્રીજું છે ઓન રેગ્યુલર ડેઝ, નિયમિત જ્યારે રેગ્યુલર દિવસ હોય છે ત્યારે આપણે શું બનાવીએ છીએ, તો વેજીટેબલ, ચપાટી, રાઈસ એન્ડ દાળ, આટલી વસ્તુ આપણે જનરલી દિવસમાં બનાવતા હોય છે. હવે રીડ ફોલોઈંગ રેસીપીઝ, નીચેની જે રેસીપી છે આપણે વાંચવાની છે. પહેલી છે દાલ બાટી, તો દાલ બાટીમાં જોઈએ તો દાલ, કલેક્ટ ચના દાલ, તો ચના દાલ લેવાની છે. સ્પ્લિટ બેંગલ ગ્રામ એને ઇંગ્લિશમાં કહેવાય, તુવર એટલે અરહર દાલ, તુવર દાળ, મૂંગ એટલે કે સ્પ્લિટ ગ્રીન ગ્રામ દાલ એટલે મગની દાળ લેવાની છે, એન્ડ અરદ એટલે સ્પ્લિટ બ્લેક લેન્ટિલ્સ દાલ એટલે કે અરદની દાળ લેવાની છે, ચણાની દાળ, મગની દાળ અને અરદની દાળ લેવાની છે. ક્લીન એન્ડ વોશ ધ દાલ્સ, આ દાળ જે છે એને આપણે ચોખ્ખી કરીને ધોઈ નાખવાની છે અને ચોખ્ખી કરવાની છે. પ્રેશર કુક ધેમ ઓલ અને પ્રેશર કુકરમાં એને કુક કરી લેવાની છે. હીટ ધ ઘી ઇન પેન, જે કઢાઈ છે એમાં ઘી નાખીને એને ગરમ કરવાનું છે. એડ કુમિન સીડ્સ, એમાં આપણે જીરું નાખવાનું છે. વેન કુમિન સીડ ક્રેકલ, જ્યારે જે જીરું છે એ ક્રેકલ એટલે તતડે છે ત્યારે, શાટે ધેમ તતડે ત્યારે આપણે શું કરવાનું છે, એને એને સાતળવાનું છે, બરાબર, તતડે ત્યાં સુધી એને સાતળવાનું છે. એડ ક્લવ, પછી એડ ક્લવ, બે લીવ્સ, ગ્રીન ચીલીસ એન્ડ અસફોટાઇડા, એટલે એમાં શું એડ કરવાનું છે, જે ક્લવ એટલે કે લવિંગ, બે લીવ્સ એટલે તમાલપત્ર, ગ્રીન ચીલીસ એટલે લીલા મરચા અને અસોફોટાઇડા એટલે કે હિંગ એડ કરવાની છે. એડ કુકડો દાળ સિનિટ, આપણે જે કુક કરેલી દાળ છે એમાં નાખવાની છે. એડ વોટર અને પછી પાણી એડ કરવાનું છે. પછી છે એડ ચીલી પાવડર, માં મરચાનો ભૂકો નાખવાનો છે, ટર્મરિક પાવડર, હળદર નાખવાની છે, કોરિએન્ડર પાવડર એટલે કે ધાના પાવડર નાખવાનો છે, ગરમ મસાલા, પછી ગરમ મસાલા નાખવાનો છે. એન્ડ સોલ્ટ ટુ ટેસ્ટ, અને મીઠું સ્વાદ અનુસાર, ટેસ્ટ એટલે સ્વાદ અનુસાર નાખવાનું છે. સિમર ફોર 5 to 7 મિનિટ્સ, અને 5 થી 7 મિનિટ સુધી એને આપણે ઉકળવા દેવાનું છે. ત્યારબાદ જોઈએ બાટી. ટેક 1 કપ ઓફ ફૂલ વીટ ફ્લોર, 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે. હાફ અ કપ ઓફ સેમોલિના એટલે કે 1/2 કપ રવો લેવાનો છે. એન્ડ 2 ટેબલ સ્પૂન ઓફ બેસન, બેંગલ ગ્રામ ફ્લોર એટલે કે 2 ચમચી બેસન લેવાનું છે. એડ ઓઇલ એન્ડ સોલ્ટ, ઓઇલ એટલે તેલ અને સોલ્ટ એટલે મીઠું એડ કરવાનું છે. મિક્સ વેલ અને બરાબર હલાવીને મિક્સ કરી નાખવાનું છે. એડ વોટર, પછી એમાં આપણે પાણી નાખવાનું છે. નીડ ઇન ટુ એ ફાર્મ ડો એટલે કે નીડ એટલે એને ગૂંધવાનું છે, ઇન ટુ ફાર્મ એટલે કઠણ, ડો એટલે લોટ, એને ગૂંધીને કઠણ લોટ બનાવી દેવાનો છે. નીડ વેલ ફોર 5 to 7 મિનિટ્સ, એને બરાબર 5 થી 7 મિનિટ સુધી એને ગૂંધવાનો છે લોટને. કુક ઇન અ પીસેલ બાટી કુકર, અને પીસેલ બાટી માટેનું કુકર આવે છે, એમાં આપણે એને કુક કરવાનું છે. એડ ઘી એટ સર્વિંગ, અને જ્યારે બની જાય ત્યારે સર્વ કરો, પીરસો ત્યારે એમાં ઘી એડ કરવાનું છે. હવે જોઈએ દાલ ઢોકળી, તો દાલ, વોશ ધ ટુવર દાલ,
પ્રેશર કુક કીટ જે તુવા દાળ છે એને ધોવાની છે, પછી એને પ્રેશર કુક કરવાની છે, કુકરમાં મૂકીને કુક કરવાની છે. મેશ ઇટ પ્રોપરલી વિથ એ રાઉન્ડ લેડલ, એટલે કે જે ગોળ કરછો આવે છે એનાથી બરાબર મેશ એટલે છૂંદી નાખવાની છે. એડ વોટર, પાણી એડ કરવાનું છે. સોલ્ટ, ટર્મરિક પાવડર ટુ ટેસ્ટ, એમાં પાણી, સોલ્ટ, મીઠું અને ટર્મરિક પાવડર એટલે કે એમાં હળદર નાખવાની છે સ્વાદ અનુસાર. પુટ ઇટ ટુ કુક, અને પછી એને કુકર મૂકવાનું છે. હીટ ઓઇલ ઇન એ પેન, જે કઢાઈ છે એમાં તેલને ગરમ કરવાનું છે. એડ કુમિન સીડ્સ એટલે કે જીરું નાખવાનું છે. અસફોટાઇડા એટલે કે હિંગ નાખવાની છે. ડ્રાય રેડ ચીલીસ એટલે કે જે સૂકા રેડ ડ્રાય એટલે સૂકા લાલ મરચાં છે તે નાખવાના છે. બે લીવ્સ એટલે તમાલપત્ર નાખવાનું છે. ક્લવ્સ એટલે કે લવિંગ નાખવાનું છે. ત્યારબાદ જે છે સિનામન એટલે કે તજ નાખવાનું છે. પછી કાર્ડેમમ્સ એટલે કે ઇલાયચી નાખવાની છે. કરી લીવ્સ એટલે કે મીઠા લીમડાના પાન નાખવાના છે. જિંજર એટલે કે આદુ નાખવાનું છે. ગ્રીન ચીલીસ એટલે કે લીલા મરચાં નાખવાના છે. ટોમેટોઝ એટલે ટામેટા નાખવાના છે. એન્ડ રેડ ચીલી પાવડર અને લીલા સોરી રેડ એટલે કે લાલ મરચું નાખવાનું છે. સ્ટાર ટીલ ધ ઓઇલ સરફેસ, અને જે ઓઇલ સરફેસ આવે છે ત્યાં સુધી એને આપણે હલાવવાનું છે. એડ ઇટ ટુ કુકિંગ દાળ, અને જે આપણે દાળ જે કુક કરી લીધી છે એમાં નાખી દેવાનું છે. હવે ઢોકળી વિશે જોઈએ. ટેક હોલ વ્હીટ આટા, આપણે ઘઉંનો લોટ લેવાનો છે. એડ સોલ્ટ એન્ડ ઓઇલ, એમાં સોલ્ટ એટલે મીઠું અને ઓઇલ એટલે તેલ એડ કરવાનું છે. મિક્સ વેલ, અને બરાબર મિક્સ મિશ્રણ હલાવી દેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. એડ સુફિશિયન્ટ વોટર, સુફિશિયન્ટ એટલે પૂરતા પ્રમાણમાં પાણી નાખવાનું છે. નીડ ઇન્ટુ એ સ્ટીપ ડો, એટલે કે એમાં નીડ એટલે ગૂંધીને અને બરાબર સ્ટીપ એટલે કઠણ ડો એટલે એનો લોટ બાંધી દેવાનો છે. ટેક લેમન સાઈઝ ર પોર્શન, હવે એને લીંબુ આ સાઈઝનો જે એનો લોટ લેવાનો છે. રોલ રોટી, પછી એને રોટલી વણવાની છે. કટ પીસીસ, પછી રોટલી બની જાય પછી એને કટ એટલે નાના નાના ટુકડા કરવાના છે. એડ ઓલ ધ ઢોકલીસ પીસીસ વન બાય વન ઇન કુકિંગ દાળ, પછી શું કરવાનું છે જે દાળ છે ઢોકલીના જે પીસીસ ટુકડા કર્યા છે એ જે આપણે કુક દાળને જે કુક કરવા મૂકી છે એમાં એક એક કરીને નાખવાના છે. મિક્સ ધેમ જેન્ટલી, અને એમાં ધીરે રહીને એમાં મિક્સ કરવાનો છે. સિમર ફોર 5 to 7 મિનિટ્સ વાઇલ સ્ટાયરિંગ ઓકેશનલી, સિમર એટલે એને શું ઉકળવા દેવાનું છે 5 થી 7 મિનિટ. વાઇલ સ્ટાયરિંગ ઓકેશનલી, સ્ટાયરિંગ એટલે એને હલાવતા રહેવાનું છે થોડા થોડા સમય. ફિનિશ ઓફ વિથ જ્યુસ ઓફ લેમન એન્ડ ચોપડ કોરિન્ડર લીવ્સ, પછી એને આપણે લીંબાનું જે રસ છે એમાં નાખવાનો છે, અને ચોપડ એટલે જે કાપેલા જે કોરિન્ડર લીવ્સ એટલે ધાના છે એને અંદર ઉપર નાખવાના છે, અને આ રીતના ઢોકળી તૈયાર કરવાની છે. હવે જોઈએ ડી, આન્સર ધ ક્વેશ્ચન્સ ફોર અબોવ રેસિપીસ, આપણે ઉપરની જે રેસિપી જોઈએ એના માટેના પ્રશ્નોના જવાબ અહીંયા લખવાના છે. ઓલરેડી મેં લખી ટાઈપ કર્યા છે. પહેલું છે રાઈટ સ્પાઇસીસ યુઝડ ઇન દાલબાટી, દાલબાટીમાં જે મસાલાનો ઉપયોગ થાય છે એના નામ લખવાના છે. તો પહેલું છે કુમિન સીડ્સ, ક્લવ્સ, બે લીવ્સ, અસફોટાઇડા, ચીલી પાવડર, ટર્મરિક પાવડર, કોરિન્ડર પાવડર, ગરમ મસાલા. તો આટલી વસ્તુનો ઉપયોગ થયો છે. કુમિન સીડ એટલે કે જીરું, ક્લવ્સ એટલે કે લવિંગ, બે લીવ્સ એટલે કે તમાલપત્ર, અસફોટાઇડા એટલે કે હિંગ, ચીલી પાવડર એટલે કે મરચું, ટર્મરિક પાવડર એટલે કે હળદર, કોરિન્ડર પાવડર એટલે કે ધાણાનો પાવડર, અને ગરમ મસાલા, આટલી વસ્તુ એમાં એડ થઈ છે દાલબાટીમાં. બીજું છે લિસ્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ ફોર દાળ ઢોકળી, દાળ ઢોકળી માટેના જે સાધન સામગ્રી છે એનું નામ લખવાનું છે. તુવર દાળ, પછી છે ટર્મરિક પાવડર એટલે કે હળદરનો પાવડર છે, સોલ્ટ મીઠું છે, કુમિન સીડ એટલે કે જીરું છે, અસફોટાઇડા એટલે કે હિંગ છે, ડ્રાય રેડ ચીલીસ એટલે કે સૂકું લાલ મરચું છે, બે લીવ્સ એટલે કે તમાલપત્ર છે, ક્લવ્સ એટલે કે લવિંગ છે, ત્યારબાદ છે સિનેમન્સ એટલે કે તજ છે, પછી કાર્ડેમમ્સ એટલે કે ઇલાયચી છે, કરી લીવ્સ એટલે કે મીઠા લીમડાના પાન છે, જિંજર એટલે કે આદુ છે, ગ્રીન ચીલીસ એટલે કે લીલા મરચા, પછી છે એક્સેટ્રા વગેરે વગેરે વસ્તુ એમાં એડ કરવામાં આવેલી છે. ત્રીજું છે નેમ ઓલ ધ ફ્લોર્સ યુઝડ ઇન બાટી, બાટીમાં કયા લોટનો ઉપયોગ થયો છે લખવાનું છે. ઓલ વ્હીટ ફ્લોર, ઘઉંનો લોટ, બેસન અને સેમોલિના એટલે કે રવો, આટલી વસ્તુ ઉપયોગમાં લેવામાં આવી છે. ચોથું છે વોટ વિલ યુ એડ ટુ ગાર્નિશ દાલબાટી, દાલબાટીને તમારે ગાર્નિશ શણગારવી હોય
तो તમે એમાં શું એડ કરશો તો વી વિલ એડ ઘી ટુ ગાર્નિશ દાલબાટી તો દાલબાટીને સનગરા માટે અમે એમાં ઘી એડ કરીશું હવે પાંચમું છે રાઈટ રેસીપી ફોર ખીચડી ખીચડી બનાવી હોય તો એની રેસીપી તો પેલું છે વોશ તુવર દાલ એન્ડ રાઈસ ટુગેધર પ્રોપરલી તુવર દાલ અને જે રાઈસ ચોખા છે એને ભેગા વ્યવસ્થિત ધોઈ નાખવાના છે હીટ ઓઇલ પછી તેલને ગરમ કરવાનું છે એડ કુમિન સીડ્સ ક્લવ્સ બ્લેક પીપર એન્ડ સિનેમન એટલે એમાં કુમિન સીડ એટલે કે જે જીરું છે તે ક્લવ્સ એટલે કે જે લવિંગ છે તે બ્લેક પીપર એટલે જે મરી છે તે કાળા મરી એન્ડ જે સિનેમન એટલે કે જે તજ છે એમાં નાખવાનું છે દેન એડ ગાર્લિક ઓનિયન એન્ડ જિંજર પેસ્ટ ઇન પછી એમાં આપણે ગાર્લિક એટલે લસણ ઓનિયન એટલે ડુંગળી અને જિંજર એટલે કે આદુ જે પેસ્ટ તૈયાર કરી છે નાખવાની છે દેન એડ રેડ ચીલી પાવડર ટર્મરિક પાવડર ઇન ઇટ પછી એમાં મરચું અને હળદરનો પાવડર નાખવાનું છે દેન એડ રાઈસ તુવર દાલ વોટર એન્ડ સોલ્ટ એકોર્ડિંગ ટુ ટેસ્ટ પછી એમાં જે ચોખા છે તુવર દાળ છે પાણી છે અને મીઠું ટેસ્ટ અનુસાર નાખવાનું છે મિક્સ ઇટ વેલ પછી એમાં બરાબર મિક્સ કરી દેવાનું છે પ્રેશર કુક ફોર 3 to 4 વિશલ અને એને 3 થી 4 વિશલ વાગે ત્યાં સુધી એને કુક કરવાનું છે આફ્ટર દેટ સર્વ વિથ ઘી અને પછી એને આપણે ઘી સાથે પીરસવાનું છે તો આ રીતના આપણે ખીચડી રેસીપી બનાવીને અહીંયા લખી છે ત્યારબાદ જોઈએ એ એક્ટિવિટી છે તો એમાં શું કરવાનું છે નેમ 3 to 5 ઓફ યોર ફેવરેટ ડિશીસ 3 થી 5 તમારી જે મનપસંદ જે ડિશ હોય છે એનું નામ લખવાના છે રાઇટ ધેર રેસીપી ઇન ગુજરાતી અને તેની રેસીપી તમારે ગુજરાતીમાં લખવાની છે પ્રેઝન્ટ ઇન ધ ક્લાસરૂમ બરાબર છે તો જાતે તમે લખી શકો છો ગુજરાતીમાં જ લખવાનું છે એટલે આ ઉપર જે કરી એ પ્રમાણે ગુજરાતીમાં લખવાનું છે હવે એક્ટિવિટી 7 જોઈ લઈએ તો લાઈક વેજીટેબલ સ્ક્રેપ્સ આપણે આગળ જોઈએ તો વેજીટેબલ જે એક સ્ક્રેપ એટલે નકામું જે વેજીટેબલ્સ હતું સ્ક્રેપ્સ ઓફ અધર થિંગ્સ આર ઓલ્સો યુઝફુલ બીજી નકામી વસ્તુઓ પણ આપણને ઉપયોગી છે નેમ ધ થિંગ્સ દેટ આર થ્રોન અવે એટ હોમ ઓર ઇન સ્કૂલ એવી વસ્તુના નામ આપવાના છે જે આપણા ઘરે અથવા તો સ્કૂલમાં એ નાખી દઈએ છીએ તો એક્ઝામ્પલ આપ્યું છે ઓલ્ડ ટેક્સ્ટ બુક્સ એન્ડ નોટબુક્સ જૂની ટેક્સ્ટબુક એટલે પુસ્તકો અને નોટબુક્સ બીજું છે ટોન ચપ્પલ્સ ઓર શૂઝ તૂટી ગયેલા ચપ્પલ હોય કે શૂઝ બૂટ હોય ત્રીજું છે ઓલ્ડ ક્લોથ્સ જૂના કપડાં હોય એના પછી છે જોઈએ એ લખ્યું છે આપણે ઓલ્ડ એન્ડ બ્રોકન ટોય્સ જૂના અને તૂટી ગયેલા રમકડા ટોય્સ એટલે રમકડા યુઝડ શેમ્પુ બોટલ્સ ઉપયોગમાં લેવામાં આવેલી શેમ્પુ બોટલ પછી છે ઓલ્ડ ન્યૂઝપેપર્સ જૂના ન્યૂઝપેપર હોય છે બ્રોકન ટેબલ એન્ડ ચેર તૂટી ગયેલા ટેબલ અથવા ચેર એટલે ખુરશી આ જે વસ્તુ છે આપણે એને નાખી દઈએ છીએ બરાબર છે આ એક્ટિવિટી અહીંયા પૂર્ણ થાય છે